જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જરા કલ્પના કરી જુઓ, આ બ્રહ્માંડના સર્જનહાર, જે અનંત કોટી બ્રહ્માંડના નાયક છે, સર્વશક્તિમાન છે, એમની સામે ઊભા રહીને કોઈ ભક્ત એવું નથી વિચારતો કે મને કોઈ વરદાન આપો કે મારી બધી જ મનોકામનાઓ પૂરી કરો. જી બિલકુલ. એના બદલે એ ભક્તના મનમાં એક જ વ્યાકુળતાને ચિંતા હોય છે કે અરે રે, આજે ઉનાળાની ગરમી બહુ છે, મારા પ્રભુને ક્યાંક લૂ તો નહીં લાગી જાય ને, એમને શ્રમ તો નહીં પડતો હોય ને. ભક્તિનો આ કેવો અદ્ભુત, અનોખો અને દુનિયાની નજરે એકદમ ઉલટો પ્રવાહ છે. સાચી વાત છે. એકદમ ઉલટો પ્રવાહ. હા, મતલબ ભગવાન પાસે પોતાની ચિંતાઓ દૂર કરાવવાને બદલે ભગવાનની ચિંતા કરવાનો આ માર્ગ છે. અને આ જ અનોખા વાત્સલ્ય ભાવનું મૂર્તિમંત સ્વરૂપ એટલે આજનો આપણો વિષય, જ્યેષ્ઠાભિષેક. આજે આપણે પ્રભુની આ પાવન અને શીતળ સ્નાન યાત્રાના અત્યંત સૂક્ષ્મ અને હૃદયસ્પર્શી ભાવમાં ખૂબ જ ઊંડા ઉતરવાનું છે. જી ચોક્કસ. બ્રહ્માંડના નાયકને એક સુકોમળ બાળકના રૂપમાં જોવા અને બસ એમના સુખનો જ વિચાર કરવો, એ જ તો પુષ્ટિમાર્ગનો પ્રાણ છે ને. જુઓ, જ્યેષ્ઠાભિષેક એ માત્ર કેલેન્ડરમાં આવતો કોઈ સાધારણ ધાર્મિક તહેવાર નથી કે પછી કોઈ કર્મકાંડ નથી. હા, બરાબર. ઉનાળાની આજે કાળઝાળ ગરમી છે, જેને આપણે ગ્રીષ્મ ઋતુ કહીએ છીએ, જ્યારે તે એની ચરમસીમા પર હોય અને આવનારી વર્ષા ઋતુ વચ્ચેનો આ જે સમયગાળો છે, જેને આપણે સંધિકાળ કહીએ છીએ, તો આ ઋતુઓના પરિવર્તનના સમયમાં આપણા વહાલા પ્રભુના શ્રીઅંગને વિશેષ શીતળતા અર્પણ કરવાનો આ એક અત્યંત વૈજ્ઞાનિક અને ભાવપૂર્ણ ક્રમ છે. વૈજ્ઞાનિક અને ભાવપૂર્ણ. જી, અહીંયા કોઈ યાંત્રિક પ્રક્રિયા નથી થતી. આ તો નંદાલયના ભાવથી, એટલે કે એક માતા પોતાના ફૂલ જેવા બાળકને ગરમીથી બચાવવા જે વ્યાકુળતા અનુભવે ને, એવો જ આ હૃદયનો શુદ્ધ પુકાર છે. હા, એટલે જાણે માં પોતાના દીકરાને ટાઢક આપે છે. પણ અહીંયા આના ઐતિહાસિક મૂળ વિશે વિચારીએ ને, તો એક બહુ મોટો વિરોધાભાસ દેખાય છે, જે સમજવો ખૂબ જરૂરી છે. ઐતિહાસિક રીતે જોઈએ તો જ્યેષ્ઠ સુદ પૂનમ, એટલે કે જ્યેષ્ઠ માસની પૂર્ણિમા, એ મૂળ તો પુરીમાં બિરાજતા શ્રી જગન્નાથજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે. હા, એ જગન્નાથજીનો ઉત્સવ છે મૂળ તો. બરાબર. અને આપણને ખ્યાલ છે કે પુરીની એ સ્નાનયાત્રા તો એકદમ ભવ્ય હોય છે. રાજવી અને લાખો લોકોની ભીડ વચ્ચે ઢોલ નગારા સાથે થતો એક વિશાળ જાહેર ઉત્સવ છે. તો પછી મારો પ્રશ્ન એ છે કે પુષ્ટિમાર્ગે આટલા મોટા જાહેર અને રાજવી ઉત્સવને એકદમ અંગત, ગુપ્ત અને હવેલીની અંદર થતા એક વાત્સલ્યપૂર્ણ માતૃત્વના ભાવમાં કેવી રીતે પરિવર્તિત કરી દીધો? હા, એ બહુ સુંદર પ્રશ્ન છે. કેમ કે આ બંને તો તદ્દન વિપરીત ધ્રુવ છે ને. એક તરફ રાજાધિરાજનો જાહેર ઉત્સવ અને બીજી તરફ હવેલીના બંધ બારણે થતી આ માતૃત્વભરી સેવા. આ રૂપાંતરણ કેવી રીતે થયું? જુઓ, આ ઐતિહાસિક રૂપાંતરણ જ શ્રી મહાપ્રભુજી અને ત્યારબાદ શ્રી ગુસાઈજીની દૃષ્ટિની મહાનતા દર્શાવે છે. પુરીમાં જે થાય છે ને, તે ઐશ્વર્યનો ભાવ છે. અચ્છા, ઐશ્વર્યનો ભાવ? જી, ત્યાં ભગવાન એક સમ્રાટ છે, એક રાજા છે, અને પ્રજા તેમના દર્શન કરી રહી છે. પરંતુ પુષ્ટિમાર્ગમાં મર્યાદા કે ઐશ્વર્યની કોઈ જગ્યા નથી. અહીં માત્ર માધુર્ય અને વાત્સલ્ય જ છે. સાચી વાત. નંદાલયમાં પ્રભુ રાજા નથી, પણ સાક્ષાત નંદબાબા અને જશોદાજીના અત્યંત નાના સુકોમળ લાલજી છે. તેથી જ પેલી જાહેર ભીડ કે મોટા શંખનાદોને બદલે આ ઉત્સવને હવેલીના નિજ મંદિરમાં અત્યંત અંગત અને ગુપ્ત રીતે સ્વીકારવામાં આવ્યો. ઉનાળામાં સખત ગરમીથી તપતી ધરતી અને વાતાવરણની લૂ જ્યારે શ્રીઅંગને સ્પર્શે ને, ત્યારે લાલજીને શ્રમ પડે છે. ઓહો, પ્રભુને શ્રમ પડે છે. જી બિલકુલ. અને એ શ્રમને દૂર કરી આવનારી વર્ષા ઋતુના ભેજવાળા વાતાવરણ માટે પ્રભુના સુકોમળ સ્વરૂપને તૈયાર કરવાની આ પ્રક્રિયા છે. આમાં કોઈ ઐશ્વર્યનું પ્રદર્શન નથી, પણ શુદ્ધ પ્રેમનું સમર્પણ છે. વાહ, શુદ્ધ પ્રેમનું સમર્પણ. અને જ્યારે આપણે આ શ્રમ દૂર કરવાની અને શીતળતાની વાત કરીએ છીએ ને, ત્યારે હવેલીઓમાં એવું વારંવાર સાંભળવા મળે છે કે આજના દિવસે સહસ્ત્રધારાના દર્શન કરતાં જ જીવના ત્રણેય તાપ શમી જાય છે. હા, ત્રણેય તાપ. તો એક ક્ષણ માટે અહીં રોકાઈને આ જરા સમજીએ, કારણ કે આ શબ્દ બહુ ભારે લાગે છે. આ ત્રણ તાપ ખરેખર શું છે?
એક સામાન્ય વૈષ્ણવ માટે જે પોતાના રોજિંદા જીવનમાં વ્યસ્ત છે એના માટે આ ત્રણે તાપ શમી જવાનો અર્થ શું થાય? હું સમજાવું. આ ખૂબ જ પાયાનો પ્રશ્ન છે. આપણા શાસ્ત્રોમાં આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક એમ 3 પ્રકારના તાપ એટલે કે દુઃખ કે કષ્ટ દર્શાવવામાં આવ્યા છે. અચ્છા. આધ્યાત્મિક એટલે આપણા પોતાના જ મન અને શરીરથી ઉત્પન્ન થતા કષ્ટ, જેમ કે કોઈ શારીરિક બીમારી કે માનસિક ચિંતાઓ. પછી આધિભૌતિક એટલે અન્ય જીવો કે બહારની પરિસ્થિતિઓ દ્વારા મળતા દુઃખ, જેમ કે કોઈ વ્યક્તિ સાથેનો સંઘર્ષ કે સંસારની કોઈ વ્યાધિ. બરાબર, એટલે બીજા લોકોથી મળતું દુઃખ. હા, અને ત્રીજું આદિદૈવિક એટલે કુદરતી કે દૈવી પ્રકોપથી થતા કષ્ટ, જે આપણા હાથમાં જ નથી હોતા. હવે સમજો, જ્યારે કોઈ વૈષ્ણવ હવેલીમાં જઈને સુગંધિત કેસર, બરાસ અને ગુલાબજળથી સ્નાન કરતા પોતાના વહાલા પ્રભુના દર્શન કરે છે ને, હા હા. ત્યારે એ માહોલની શીતળતા અને ભક્તિનો એ વાત્સલ્ય ભાવ એટલો પ્રબળ હોય છે કે જીવ આ ત્રણેય પ્રકારના દુન્યવી કષ્ટોને તે જ ક્ષણે ભૂલી જાય છે. એના મનમાં ત્યારે કોઈ જ સંસારી ચિંતા નથી રહેતી. માત્ર એક જ વિચાર રહે છે કે આહા, મારા લાલજીને કેવી સુંદર ઠાડક મળી રહી છે. અરે વાહ. અને પ્રભુના આ સુખમાં જ ભક્તને પરમ શાંતિનો અનુભવ થાય છે, જેને આપણે તાપ શમી જવા કહીએ છીએ. અદ્ભુત. પ્રભુના સુખમાં પોતાનું સુખ, આ જ તો પુષ્ટિ છે. હવે આ શીતળતા આપવાની જે મુખ્ય પ્રક્રિયા છે તેના પર આવીએ. આપણે જાણીએ છીએ કે મોટાભાગની હવેલીઓમાં મંગળા દર્શનથી જ આ વિશિષ્ટ ક્રમ શરૂ થઈ જાય છે. જી, મંગળાથી જ શરૂ થાય. અરે, એમાં સહસ્ત્રધારાનો અદ્ભુત ઉપયોગ થાય છે. પણ મને અહીંયા એક બહુ મોટો અને કદાચ ઘણાના મનમાં થતો સ્વાભાવિક પ્રશ્ન થાય છે. આપણે સામાન્ય વ્યવહારમાં સ્નાન કરવું હોય તો મોટો કળશ કે માટલાનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? હા, સામાન્ય રીતે એમ જ હોય. તો જો પ્રભુને ગરમીથી રાહત જ આપવી છે અને પુષ્કળ જળ પધરાવવું છે, તો એક મોટો રૂપાનો કે સોનાનો કળશ ભરીને સીધું જળ પ્રભુ પર કેમ નથી ધરાવતા? આ અસહસ્ત્રધારા નામનું આ વિશિષ્ટ પાત્ર કેમ વાપરવામાં આવે છે? કળશમાં શું વાંધો છે? જુઓ, કળશ વાપરવો એ બહુ સામાન્ય અને લૌકિક છે. પણ જો કળશ વાપરીએ ને, તો પુષ્ટિ માર્ગનો અસલી વાત્સલ્ય ભાવ ત્યાં જ ખંડિત થઈ જાય. ખંડિત થઈ જાય? એ કેવી રીતે? હા, કારણ કે આ બહુ સૂક્ષ્મ વિજ્ઞાન છે. આપણે ક્યારેય ન ભૂલવું જોઈએ કે આપણા ઠાકોરજી એ કોઈ નિર્જીવ પાષાણની મૂર્તિ નથી. એ સાક્ષાત, જીવંત અને અત્યંત સુકોમળ બાળ સ્વરૂપ છે. એકદમ સાચી વાત. જો એક મોટા કળશમાંથી સીધું જ જળ પ્રભુના મસ્તક પર ધરાવવામાં આવે, તો એ જળની ધાર ખૂબ જાડી હોય છે અને જાડી ધારમાં જળનું પોતાનું એક ચોક્કસ વજન હોય છે. હા, જળનું વજન તો હોય જ. તો જ્યારે વજનદાર પ્રવાહ સીધો પ્રભુના મસ્તક અને શ્રીઅંગ પર પડે ને, ત્યારે એના દબાણથી પ્રભુને શ્રમ પડે છે, તેમને ભાર લાગે છે અને કષ્ટ પહોંચે છે. અને પુષ્ટિમાર્ગમાં તો લાલજીને સહેજ પણ શ્રમ પડે એ કોઈ વૈષ્ણવ સપનામાં પણ કેવી રીતે સહન કરી શકે? ઓહો, એટલે જળના પ્રવાહનું વજન પણ પ્રભુને કષ્ટ આપી શકે એ લેવલનો આ સૂક્ષ્મ વાત્સલ્ય ભાવ છે. આપણે તો ક્યારેય એવું વિચાર્યું જ ન હોય. જી, એ જ તો પુષ્ટિમાર્ગની વિશેષતા છે. જો આને કોઈ રોજિંદા ઉદાહરણથી સમજવું હોય તો કદાચ એમ કહી શકાય કે કોઈ ભારે મોટા જળધોધ એટલે કે વોટરફોલ નીચે ઊભા રહેવા અને એકદમ ધીમા ઝરમર વરસતા વરસાદની વાંછટ નીચે ઊભા રહેવા વચ્ચે જે તફાવત છે, બસ એ જ તફાવત કળશ અને સહસ્ત્રધારા વચ્ચે છે. બહુ જ સુંદર સરખામણી કરી તમે. પેલો ધોધ કદાચ માથામાં વાગે, પણ ઝરમર વરસાદ માત્ર શીતળતા અને આરામ આપે છે. બરાબર ને? એકદમ સચોટ અને સુંદર ઉદાહરણ. બસ પ્રભુને એ જ ઝરમર વરસાદ જેવી જ શીતળતા આપવાની છે. સહસ્ત્રધારા એ સોના કે ચાંદીનું એક એવું વિશિષ્ટ પાત્ર છે જેમાં નીચે ઝીણા ઝીણા અસંખ્ય છિદ્રો હોય છે, જાણે કોઈ અત્યંત ઝીણી ચાળણી હોય ને. હા, ચાલણી જેવું. સંસ્કૃતમાં સહસ્ત્ર એટલે 1000 અને ધારા એટલે પ્રવાહ. જ્યારે એ પાત્રમાં જળ પધરાવાય ત્યારે તે એક જાડી ધાર હજારો એકદમ પાતળી ફૂલ જેવી કોમળ ધારાઓમાં વહેંચાઈ જાય છે. અરે વાહ! એટલે જ્યારે આ જળ શ્રીઅંગ પર પડે ત્યારે પ્રભુને જરા પણ ભાર લાગતો નથી અને આ જળ પણ માત્ર સાદું જળ નથી હોતું. તેમાં પુષ્કળ પ્રમાણમાં ગુલાબજળ, કેસર, બરાસ અને ચંદન મેળવવામાં આવે છે. બરાસ અને ચંદન એટલે એકદમ ઠંડક. જી,
આ તમામ સામગ્રીઓ આયુર્વેદિક દૃષ્ટિએ પણ પ્રચંડ શીતળતા આપનારી છે. એટલે એક તરફ સુગંધનો દિવ્ય વૈભવ છે અને બીજી તરફ સ્પર્શની અત્યંત કોમળતા છે. વાહ! આ વર્ણન સાંભળીને જ હૃદયમાં એક અદ્ભુત શીતળતાનો અહેસાસ થાય છે. હવે હવેલીઓના આ દિવ્ય ક્રમ પછી આપણે એવા વૈષ્ણવોની વાત કરીએ જેમના નિજ ગૃહમાં એટલે કે પોતાના ઘરમાં પ્રભુ બિરાજે છે. હા, નિજ ગૃહની સેવા. તો ઘરમાં બિરાજતા લાલજીને આપણે આજના દિવસે કેવી રીતે શીતળતા અર્પણ કરવી જોઈએ? કારણ કે દરેકના ઘરે તો સોના કે ચાંદીની સહસ્ત્રધારા ઉપલબ્ધ ન પણ હોય ને. તો શું એવા ઘરોમાં પ્રભુ આ શીતળતાથી વંચિત રહી જાય? ના ના, જરાય નહીં. જુઓ, પુષ્ટિ માર્ગ એ ભાવનો માર્ગ છે, સાધનોનો નહીં. જે વૈષ્ણવોના ઘરે ઠાકોરજી બિરાજે છે તેમના માટે સાધનો કરતાં હૃદયનો ભાવ સૌથી મોટો છે. સાચી વાત. ભાવ જ પ્રધાન છે. જો ઘરમાં સહસ્ત્રધારા ન હોય તો જરાય ચિંતા કે નિરાશા અનુભવવાની જરૂર નથી. ઘરમાં બિરાજતા સ્વરૂપ માટે અભિષેકના ક્રમમાં શંખનો ઉપયોગ કરવો એ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. અચ્છા, શંખનો ઉપયોગ? જી. શંખ એ પોતે જ જળમાંથી ઉત્પન્ન થયેલો છે અને પવિત્રતાનું પ્રતીક છે. વળી શંખનો આકાર અને તેનું મુખ એવું હોય છે કે જ્યારે તેમાંથી જળની ધાર પડે છે ને ત્યારે તે કુદરતી રીતે જ અત્યંત પાતળી અને કોમળ બની જાય છે. ઓહો, એટલે સહસ્ત્રધારા જેવું જ કામ કરે? બિલકુલ. એટલે સવારે મંગળાના સમયે ભાવથી સંકલ્પ કરવો અને પોતાની ગુરુઘરની પરંપરા મુજબ શુદ્ધ જળ અને તેમાં ગુલાબજળ પધરાવીને પ્રભુને અત્યંત ધીમી અને કોમળ ધારાથી શંખ દ્વારા અભિષેક કરવો જોઈએ. આ તો થઈ અભિષેકની વાત, પણ ત્યારબાદ શૃંગાર અને વસ્ત્રનો ક્રમ કેવો હોવો જોઈએ? ગરમીના દિવસો હોવાથી પ્રભુના પહેરવેશમાં પણ ઘણો બદલાવ આવતો હશે ને? હા, બિલકુલ. આ ઋતુમાં પ્રભુને એકદમ હળવા, શ્વેત એટલે કે સફેદ રંગના મલમલ અથવા સુતરાઉ, જેને આપણે કોટન કહીએ છીએ, તેવા વસ્ત્રો ધરાવવામાં આવે છે. સફેદ રંગ અને સુતરાઉ કાપડ, બરાબર. હા, કારણ કે સફેદ રંગ એ ઉષ્માને એટલે કે ગરમીને પાછી ધકેલે છે અને વૈજ્ઞાનિક રીતે પણ શીતળતા આપે છે. સાથે જ તે આંખોને પણ પરમ શાંતિ આપે છે. આભરણ એટલે કે દાગીના અને શૃંગાર પણ એકદમ હળવા રાખવામાં આવે છે. ભારે શૃંગાર કે જરીના વસ્ત્રોથી પ્રભુને ગરમાવો લાગી શકે અને શ્રમ પડી શકે. હા, એટલે શ્રમ ન પડવો જોઈએ એ મુખ્ય વાત છે. જી. અને શ્રીઅંગ પર ચંદનનું સુંદર તિલક અને લેપન કરવું જોઈએ. તેમજ સુગંધિત શીતળ ફૂલોથી પ્રભુને સજાવવા જોઈએ, જેમ કે મોગરો કે ચમેલી, જેથી આખો દિવસ પ્રભુને નિરંતર ઠાડક અને સુગંધ મળતી રહે. વાહ! એટલે વસ્ત્ર અને શૃંગાર દ્વારા બહારથી શીતળતા આપ્યા પછી ભીતરથી શીતળતા આપવા માટે ભોગ અને સામગ્રીનું પણ એટલું જ મહત્વ હશે. આ દિવસોમાં પ્રભુને કેવી સામગ્રી સિદ્ધ કરીને ધરાવવી જોઈએ? સામગ્રીમાં તો ઋતુનો પૂરેપૂરો પ્રભાવ જોવા મળે છે. આ ઋતુમાં પ્રભુને એવી જ સામગ્રી સિદ્ધ કરીને ધરાવવી જોઈએ જે માત્ર સ્વાદ જ ન આપે પણ શરીરની અંદર જઈને શીતળતાનો સંચાર કરે. અંદરથી ઠંડક આપે એવી સામગ્રી. હા, પ્રભુને અત્યંત ભાવપૂર્વક મિશ્રી, તાજા ઋતુફળો, દૂધ, માખણ અને ખાસ કરીને અલગ અલગ પ્રકારના શીતળ પાનક એટલે કે શરબત ધરાવવા જોઈએ. જ્યેષ્ઠ માસમાં આમ્રફળ એટલે કે કેરીનો મહિમા સૌથી વિશેષ છે. હા, કેરી તો ઉનાળાનું મુખ્ય ફળ છે. બિલકુલ. તો કેરીના રસની અદ્ભુત સામગ્રીઓ સિદ્ધ કરીને પ્રભુને ધરાવવામાં આવે છે. તેમાં જારીજીમાં પણ અત્યંત સુગંધિત અને શીતળ જળ ભરવામાં આવે છે. આ બધું જ પ્રભુને ખૂબ જ લાડથી આરોગાવવામાં આવે છે. આ બધી જ સામગ્રી અને બાહ્ય ક્રિયાઓ ખૂબ જ સુંદર છે. પણ પુષ્ટિમાર્ગમાં હંમેશા એવું કહેવાય છે કે બાહ્ય સેવાની સાથે અંતઃકરણની સેવા પણ એટલી જ જરૂરી છે. આપણા અંતઃકરણ અને વાણીથી પ્રભુને કેવી રીતે લાડ લડાવવા? મેં સાંભળ્યું છે કે આ દિવસોમાં શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જી, એકદમ સાચી વાત છે. પણ અહીં મને એક પ્રશ્ન થાય કે યમુનાષ્ટક જ કેમ? બીજો કોઈ પાઠ કેમ નહીં? યમુનાષ્ટક અને આ જ્યેષ્ઠાભિષેકની શીતળતા વચ્ચે શું સીધો સંબંધ છે? આ પ્રશ્ન ખરેખર આપણને પુષ્ટિમાર્ગના ઊંડા રહસ્ય સુધી લઈ જાય છે. શ્રી યમુનાજીને પુષ્ટિમાર્ગમાં ભક્તિનું મૂર્તિમંત સ્વરૂપ
એટલે કે પ્રવાહિત થતો પ્રેમ અથવા લિક્વિડ લવ માનવામાં આવે છે. લિક્વિડ લવ સુંદર શબ્દ છે. હા, તેઓ પોતે જ જળ સ્વરૂપ છે અને અત્યંત શીતળ છે. જ્યારે ગ્રીષ્મની કાળઝાળ ગરમી હોય ને ત્યારે શ્રી યમુનાજીના કિનારે કદંબના વૃક્ષ નીચે બિરાજતા પ્રભુને જે પરમ શીતળતા મળે છે એ જ દિવ્ય શીતળતા આપણે પાઠ દ્વારા હવેલી કે નિજગૃહમાં ઉપસ્થિત કરવાની છે. અચ્છા, એટલે પાઠ કરવાથી એ વાતાવરણ ઊભું થાય છે. બિલકુલ. શ્રી યમુનાષ્ટકનો પાઠ એ માત્ર કોઈ શ્લોકનું ઉચ્ચારણ નથી. એ તો પ્રભુ માટે એક આધ્યાત્મિક વાતાનુકૂલન એટલે કે એક સ્પિરિચ્યુઅલ એર કન્ડિશનર ચાલુ કરવા સમાન છે. શ્રી યમુનાજીની કૃપા વિના પ્રભુના શ્રી અંગ સુધી આ શીતળતા પહોંચી જ ન શકે. વાહ, સ્પિરિચ્યુઅલ એર કન્ડિશનર! આ વાત સીધી હૃદયમાં ઉતરી જાય તેવી છે. જી, અને આની સાથે જ મધુરાષ્ટકમ, સર્વોત્તમ સ્તોત્રોનો પાઠ અને આપણા માર્ગના મૂળભૂત અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ નો સતત જાપ કરવો જોઈએ. મંત્ર જાપનું પણ એટલું જ મહત્વ છે. હા, કારણ કે મંત્ર જાપથી શું થાય છે કે આપણું પોતાનું ચિત્ત સંસારના તાપ અને ચિંતાઓમાંથી હટીને પ્રભુના ચરણારવિંદમાં સ્થિર થાય છે. જો ભક્તનું પોતાનું અંતઃકરણ શાંત અને શીતળ હશે તો જ તે પ્રભુને સાચી શીતળતા અર્પણ કરી શકશે ને. 100% સાચી વાત. અંદરથી ક્રોધ કે તાપ હોય અને બહારથી ચંદન લગાવીએ તો એ સેવામાં કોઈ ભાવ નથી રહેતો. જીવ શીતળ હશે તો જ પ્રભુને શીતળતા આપી શકશે. આ કેટલી ગહન અને સાચી વાત છે. જો આખી ચર્ચાનો સાર કાઢીએ ને તો આપણે વારંવાર એ જ નિષ્કર્ષ પર આવીએ છીએ કે પુષ્ટિમાર્ગમાં વિધિ કરતા ભાવ હંમેશા મોટો છે. જ્યેષ્ઠાભિષેક એ માત્ર ભગવાનને સ્નાન કરાવવાનો કોઈ ફરજિયાત યાંત્રિક વિધિ નથી. ના, જરાય નહીં. આ પોતાના સ્નેહને, પોતાના હૃદયના અતૂટ વાત્સલ્યને શીતળ સેવા રૂપે વ્યક્ત કરવાનો એક દિવ્ય અવસર છે. બિલકુલ. અને આ ભાવ જ પુષ્ટિમાર્ગને અન્ય બધા જ માર્ગોથી અલગ અને અનોખો તારવે છે. અહીં પ્રભુ માત્ર એક દૂર બેઠેલા ભગવાન મટીને આપણા ઘરના એક સદસ્ય, આપણું પોતાનું બાળક બની જાય છે. પોતાનું બાળક? વાહ! જ્યારે એ ભાવ જાગે છે ને ત્યારે સેવા એ કોઈ ફરજ કે નિયમ નથી રહેતો, પણ તે આપણો સહજ સ્વભાવ બની જાય છે. પ્રેમમાં કોઈ શુષ્ક નિયમો નથી હોતા, માત્ર સંપૂર્ણ સમર્પણ હોય છે. અને અહીં એ પણ સમજવું અત્યંત જરૂરી છે કે પુષ્ટિમાર્ગ ખૂબ જ વિશાળ છે. આપણી વિવિધ હવેલીઓ અને નિજગૃહોની સેવા પરંપરામાં, સામગ્રીમાં કે સ્નાનના સમયમાં થોડો ભેદ ચોક્કસ હોઈ શકે છે. જી, આ એક ખૂબ જ અગત્યની નોંધ છે જે દરેક વૈષ્ણવે ધ્યાનમાં રાખવી જોઈએ. દરેક ગુરુઘરની પોતાની એક વિશિષ્ટ રીત અને પરંપરા હોય છે. હા. તેથી કોઈપણ પ્રકારની સરખામણી કર્યા વિના દરેક વૈષ્ણવે હંમેશા પોતાના ગુરુઘરની આજ્ઞા અને પરંપરાને જ સર્વોપરી માનવી જોઈએ. આપણા ગુરુદેવે આપણને જે માર્ગદર્શન આપ્યું હોય તેનું જ અત્યંત નમ્રતાપૂર્વક અને નિષ્ઠાથી અનુસરણ કરવું જોઈએ. પરંપરાઓ ભલે અલગ હોય પણ મારા લાલજીને ગરમી ન લાગે એ મૂળ ભાવ ક્યાંય બદલતો નથી. 100% સાચી વાત છે તમારી. ગુરુ આજ્ઞા વિના આ માર્ગમાં કોઈ ગતિ જ નથી. જો આપણે આપણા ઠાકોરજીને આટલી આકરી ગરમીમાં આટલી જતનથી, આટલી કોમળતાથી શીતળતા અર્પણ કરીએ છીએ તો એ જ ભાવ આપણા જીવનમાં પણ વણાઈ જવો જોઈએ. બ્રહ્માંડના સર્જનહારને એક લાચાર, સુકોમળ બાળકના રૂપમાં જોવાની આ પ્રક્રિયા ભક્તના પોતાના અહંકારને સાવ ઓગાળી નાખે છે. હા, અહંકાર રહેતો જ નથી. અને જ્યારે અહંકાર ઓગળે છે ત્યારે જ હૃદયમાં સાચી શીતળતા પ્રગટે છે. આ વાત્સલ્ય ભાવની સુંદરતા જે છે, જ્યારે કોઈ ભક્ત બ્રહ્માંડના સર્જનહારને એક નાના બાળકના રૂપમાં જુએ છે, જેને પોતાની સેવાની, પોતાની શીતળતાની જરૂર છે, ત્યારે એ ભક્ત ભગવાન પાસે કંઈ માગવાની વૃત્તિ જ ગુમાવી બેસે છે. તેનું સમગ્ર અસ્તિત્વ માત્ર પ્રભુને સુખ આપવામાં જ વિલીન થઈ જાય છે. જી, બિલકુલ. અને કદાચ એ જ નિષ્કામ ભક્તિનું સૌથી ઉચ્ચ શિખર છે, જેની અનુભૂતિ જ્યેષ્ઠાભિષેક આપણને કરાવે છે. આ માત્ર પ્રભુને નહીં પણ આપણા પોતાના હૃદયને પવિત્ર અને શીતળ કરવાની એક સુંદર યાત્રા છે. એકદમ સાચી વાત કહી તમે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.